જૈન મિત્રો, આ એક બોક્સ બનાવ્યું છે, તેની બાયર પ્રાઇસ જાય એટલે વધવાના ચાન્સ વધારે રહી છે. આ છે ક્રૂડ ઓઇલનો ચાર્ટ. તેમાં મેં 5 મિનિટનો ટાઈમ ફ્રેમ રાખ્યો છે, એમ કે મને આ સોરસ જે સાઇડવેઝ થાય છે 5 મિનિટના ટાઈમ ફ્રેમમાં, ત્યારે આ સોરસ ચોખ્ઠું બનાવશું ને ત્યારે તેની બહાર કોઈ એક કેન્ડલ બને છે ને બ્રેક કરીને, ત્યારે પ્રાઇસ 100% વધે છે. તો ચાલો જોઈએ તે કેન્ડલને બ્રેક કરે તો અહીં હું એક ઓપ્શન લઈ લઉં છું 62,000નો કોલ. જો તેની અંદર વધવાનું ચાલુ થઈ ગયું છે અને હવે બોક્સની અંદર આપણે જોઈશું વાયર કે બોક્સની અંદર એક કેન્ડલ એને પાર કરી ગઈ એટલે આપણે આની અંદર એન્ટ્રી લેવાની છે અને સ્ટોપ લોસ આગળની જો લીલી કેન્ડલ એની પછીની જે પેલી અત્યારે ચાલુ છે અને એની નીચેની જે કેન્ડલ છે ને લોને સ્ટોપ લોસ મૂકવાની હોય છે. કેવી રીતે સ્ટોપ લો, આ સોખટાની બહાર પ્રાઇસ વહી ગઈ અને તેનો ટાર્ગેટ કેવી રીતે નક્કી કરવો તે પણ હું તમને કહું. જ્યાંથી પ્રાઇસ નીચે આવી છે, જો મોટી લાલ કેન્ડલ આવું સોખઠાના ખૂણા ઉપર હાવ પેલી એક સાઈડ લીલી દેખાય છે અને એક સાઈડ લાલ દેખાય, લાલનો જે ખૂણો છે ને ત્યાંનો આપણે પહેલો ટાર્ગેટ રાખવાનો. પછી એની ઉપર નાની નાની લાલ બની છે એવી રીતે ધીરે ધીરે ઉપરની સાઈડના ટાર્ગેટ રાખવાના. તો હું તમને બતાવું કે જે આ બ્લુ લાઇન પહેલી કરી છે ને, જે કેન્ડલ બનતી હોય ને આવી હેમર કેન્ડલ કહેવામાં આવે છે, હથોડી જેવી દેખાય છે. તો ત્યાંથી આપણે એના હાઈથી આપણે એન્ટ્રી લેવાની છે 130 રૂપિયાની, અથવા તમે ચાલુ પ્રાઇઝે તમે એન્ટ્રી લઈ શકો છો. અને જે કેન્ડલે તમે એન્ટ્રી લો ને એની આગળની કેન્ડલનો લો એટલે નીચેની સાઈડનો જે પ્રાઇઝ હોય ને એની સ્ટોપ લોસ મૂકવાની. તમને આ વિડીયોમાં બહુ ખૂબ સરસ રીતે હું તમને સમજાવીશ. સ્ટોપ લોસ નો ટાર્ગેટ હું તમને આ એરો દોરીને બતાવું છું કે એનો લો છે, જો નીચેની સાઈડ છે ને એનો, અને સ્ટોપ લોસ એ તમને બતાવું કેટલા રૂપિયા રાખવાની છે. તેની એકદમ સરસ રીતે 121 રૂપિયાની આપણે સ્ટોપ લોસ રાખવાની છે કે પ્રાઇસ નીચે આવવાનું શરૂઆત થઈ. હાલો કે બાય ચાન્સ આપણો ટાર્ગેટ ન મળ્યો અથવા તમે ખરીદ્યું ને તરત તમારું પ્રાઇસ 2 મિનિટમાં નીચે આવી ગઈ તો 121 રૂપિયા તમારી સ્ટોપ લોસ બુક થઈ જાય. એનાથી વધારે નીચેની સ્ટોપ લોસ મૂકવી નહીં, એમ કે નક્કી ન હોય ક્યારે કેટલી પ્રાઇસ તૂટે એની. તો મેં મારો ટાર્ગેટ નક્કી કરી નાખ્યો છે, તમારે એરો જો તો એ જોઈ શકો છો. અને ટાર્ગેટ 2, ટાર્ગેટ 1 ને ટાર્ગેટ 3 ને ટાર્ગેટ 4 એમાંથી જેટલા ટાર્ગેટ ઓકે થાય તે આપણે કરીશું. ફર્સ્ટ 1 ટાર્ગેટનો મારો લક્ષ્ય છે. તો પહેલો ટાર્ગેટ મેં એરો દોર્યો છે, ત્યાં લગી પ્રાઇસ જાય એટલે હું મારું પ્રોફિટ બુક કરી લઉં. અત્યારે હું પેપર ટ્રેડિંગ કરું છું. આ વિડીયો એજ્યુકેશન માટે છે, કોઈ તમને આમાં ખરીદી કરવાની કે એવું કાંઈ વસ્તુ નથી. પણ જ્યારે તમને આવું સાઇડવેઝ માર્કેટ દેખાય તમારે એક પટ્ટી બનાવી નાખવાની અથવા 2 લાઇન ગોઠવી દેવાની એવી રીતે. પછી એની બહાર કોઈ એક કેન્ડલ ગ્રીન બની જાય ને એટલે તમારે એન્ટ્રી લેવાની અને નીચેનો જે લો હોય પ્રાઇસ નીચેની સાઈડની કેન્ડલનો, તો ત્યાંથી તમારે સ્ટોપ લોસ મૂકવાની છે. જ્યાં લગી મારો એરો છે ત્યાં લગી પ્રાઇસ જાય છે ત્યાં લગી હું પ્રોફિટ બુક કરી લે. અને નીચે આવવાનું શરૂ થાય તો હું વાઇટ નહીં જો કે મારો ટાર્ગેટ પ્રમાણે પ્રાઇસ થાય એમ. હવે હું તમને ખૂબ સરસ રીતે એન્ટ્રી પણ તમને બતાવીશ. હું અહીં લખું છું સ્ટોપ લોસ, તમને વિડીયોમાં ખૂબ સરસ રીતે દેખાય તે માટે કે જેવું હું સ્ટોપ લોસ લખું છું ને એની નીચેની સાઈડ તમારે એ ખૂબ સરસ રીતે મેં તમને પહેલાં કીધું હતું 121 રીતે. એટલે આ વિડીયો તમે જોજો શાંતિથી. જ્યાં લગી કોઈ કેન્ડલ બને, ઘણી વખત આપણે વિડીયો બહુ ફાસ્ટ જોવાની ટેવ પડી ગયો. હું જ્યારે સ્ટડી કરું છું ને અત્યારે તો અમુક આપણે એમ જોતા ઘાએ ઘા પ્રાઇઝ ઉપર નીચે જતી હોય તો આપણને જે ચાર્ટ જોતા હોય ને તે આપણીથી રહેવાય નહીં, ઘડી ગઈ ને ઘડી ગઈ. હમણાં પ્રાઇસ નીચે આવી જાય, ઘણી વખત કેવું થતું હોય અગાઉ આપણને 2 મિનિટ પછી પ્રાઇસ ખૂબ ઉપર જતી હોય, અડધી કલાક, 2 કલાક, 3 કલાક જેટલું આપણે વેઇટ કરવું પડતું. હાઈએસ્ટમાં 5 કલાક, 6 કલાકે વેઇટ કરવું પડે. આપણે એન્ટ્રી લીધી ને આપણો ટાર્ગેટ લગી પૂગવામાં ઘણી બધી પ્રોસેસ લેતી હોય. તો તમે જુઓ છો 27 પોઈન્ટ પ્લસ ત્યાં 27 ગુણ્યા 100 ગણો એટલે 2700 રૂપિયાનું પ્રોફિટ થાય. માનો કે તમારી ખરીદવાની હિંમત હાલે છે અને નુકસાની આવી હોય તો ખમવાની શક્તિ હોય તો તમે આવી રીતે સ્ટડી કરીને તમે પણ કરી શકો. મેં જો આની અંદર એ સોરસ સોકટું દોર્યું, મેન ચાર્ટ છે ક્રૂડ ઓઇલનો અને એનું ઓપ્શન છે 62,000નો કોલ ઓપ્શન. તમે કોલ ઓપ્શન ખરીદ્યું. સ્ટોપ લોસ પણ તમે સરસ રીતે તમને ટાર્ગેટ, એન્ટ્રી અને એક્ઝિટ 2 વસ્તુ તમને આ ચાર્ટની અંદર મેં બતાવી. જો વિડીયોમાં તમને ખ્યાલ ન આવે તો કોમેન્ટ કરી પણ કહી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં તમને ખૂબ સરસ રીતે જે ટોપિક નથી સમજાણો તે હું તમને સમજાવવાની કોશિશ કરીશ મારી શક્તિ મુજબ, મારી આવડત મુજબ. હું પણ સ્ટડી કરું છું. આ તો હું જે સ્ટડી કરું છું મને મારા ટાર્ગેટ સાચા આવે છે એટલે મેં કીધું ચાલો વિડીયો બનાવીને લોકો સુધી શેર કરું જેથી કરીને બીજા વ્યક્તિને આવડે.
તો મેન વસ્તુ એવી છે કે લોકો આમાં નુકસાની બધી ઘણી બધી કરતા, મેં ઘણી બધી નુકસાની કરી, પણ હવે ખરીદવામાં જીવ હાલતો નથી. એટલે મને વિડીયો બધો ખૂબ ક્રિએટિંગ આ તે ફાવતું હતું, એટલે મેં તમારી સાથે વિડીયો બનાવીને શેર કર્યો કે સ્ટોપ લોસ કેટલી મૂકવાની, હાવ ઓછા પોઈન્ટની, કેટલાની 130માં આપણે ખરીદ્યું છે અને 121 10 પોઈન્ટની સ્ટોપ લોસ, અને આપણને પ્રોફિટ કેટલું મળ્યું, 27 પોઈન્ટ કરતાં વધારે મળશે. તો આપણે 27 પોઈન્ટ ગણીએ કે 30 પોઈન્ટ ગણો ને તોય તે તમને 350 રૂપિયા અને 3000નું પ્રોફિટ મળે. અને એવી જ રીતે તમે 10 પોઈન્ટ ગણો પ્રોફિટના તો 1000 રૂપિયાનું પ્રોફિટ થાય. તો જેવું તમે પ્રોફિટ નક્કી કરો, કાલે મેં એક વિડીયો મૂક્યો હતો એમાં મેં 130 રૂપિયાનું પ્રોફિટ હતું મારા ડરને લીધે, નકર એમાં 4450નું પ્રોફિટ હતું. આજનું તમે જોશો વ્યવસ્થિત ચાર્ટ તો આની અંદર ખૂબ સરસ પ્રોફિટ થાય એવું છે. પણ મેં આ વખતે બાય કર્યું નહોતું, થોડુંક આપણે જ્યારથી મારે પ્રાઇસ ખરીદવી હતી ત્યારથી હું ખરીદવી નહોતો શીખ્યો, એટલે મેં શું કર્યું, છોડી દીધું. તો મારી વિચાર હતો કે મારે 131 રૂપિયા મારે ખરીદવું છે, તો ત્યાંથી હું ખરીદી ન શક્યો, એટલે મેં પછી બંધ કરી દીધું. એમ કે જેવું હું હજી વિચારતો હતો ને ત્યાં તો પ્રાઇસ ખૂબ ઉપર વહી ગઈ, અને તમે જોઈ શકો છો 27 28 પોઈન્ટ 29 30 પોઈન્ટ થઈ ગયા. તો 30 ગુણ્યા 100 ગણો તો તમારે કેટલા રૂપિયા થાય, 3000 રૂપિયા. 3000 રૂપિયા તમને અડધી કલાકે નથી થઈ, 10 થી 15 મિનિટ વધીને 15 મિનિટ જ થઈ છે. 15 મિનિટમાં 30 પોઈન્ટ મળ્યા. એવી રીતે ઘણી વખત 30 પોઈન્ટ વધવામાં 2-3 કલાકે વહી જતી, કલાક થતી હોય. 1 રૂપિયો 3 રૂપિયા 10 રૂપિયા પ્રાઇસ ઉપર નીચે ધીરે ધીરે પ્રાઇસ વધે. ઘણી વખત એકારે 50 100 પોઈન્ટનું મુવમેન્ટ આપી દે, નક્કી ન હોય. તો જેવી તમારી આવડત, જેવું તમે સ્ટડી કરશો એ પ્રમાણે તમને મળશે. હું કેમાંથી સ્ટડી કરી એવું તમને પણ જણાવું. પુષ્કરાજ ઠાકોર જે સર છે તેના વિડીયોના માધ્યમથી મેં સ્ટડી કરી છે, અને ટેક ઘનશ્યામ સર તેનો વિડીયોના માધ્યમથી મેં કરી છે કે પ્રોફિટ કઈ બુક કરવું, એ પણ હું ખૂબ સરસ રીતે ટેક ઘનશ્યામ સરના વિડીયોના માધ્યમથી શીખો છું. કે જ્યારે કોઈ તમે પ્રોફિટ બુક કરો, જ્યાંથી એન્ટ્રી લીધી અને નીચેના લોની સ્ટોપ લોસ મૂકવાની, આગળની કેન્ડલની હેમર કેન્ડલનું કહે છે કે જે માનો કે પ્રાઇસ પહેલાં ખૂબ તૂટી ગઈ હોય, ડાઉન ટ્રેન હાલતું, જો લાલ નકરું નીચે આવ્યું, બરાબર, અને પછી એક લીલા કલરની હેમર કેન્ડલ બની, કેન્ડલ હથોડી જેવી બની, કેવી હથોડી આકારની, પણ આમ અણી ન હોય, પણ આમ નીચેનો ભાગ હાવ પટલો હોય ને ઉપરનું બોડી નાની એવી મીડિયમ. આ ચાર્ટની અંદર તમને લાઈવ જોઈ શકો. તો ત્યાંથી એમ કહે છે કે એને બ્રેક કરીને એક કેન્ડલ ઉપર બની છે, તો આમાં એક કેન્ડલ એને બ્રેક કરીને ઉપર બની, એટલે આપણે શું વિચારવાનું, ખરીદવાનું. તો ત્યાંથી આપણે ખરીદી કરવાની, નીચેના ભાગની સ્ટોપ લોસ. સૌ પ્રથમ પહેલી વાર ડાઉન ટ્રેન્ડ હોવો જોઈએ. જો તમે T4 લખ્યું છે, ત્યાંથી ઠેઠ T1 લગી એને નીચે લગી એટલી બધી પ્રાઇસ તૂટી છે. કેટલી તૂટી, 100 થી 150 પોઈન્ટ તૂટી ગઈ. 243 હતી એના 130 રૂપિયા થઈ ગયા, તેનાથી પણ ઓછા, તો 121 રૂપિયા જેટલી. તો એટલી બધી પ્રાઇસ તૂટી. પછી હેમર કેન્ડલ બની, તઈ એન્ટ્રી લેવાની છે. માનો કે 240 હતા અને 200 રૂપિયા થયા, ત્યાં હેમર બની હોય તો તમારી સ્ટોપ લોસ હિટ થવાના ચાન્સ વધારે રહી. તો ઘણી વખત એવું થાય કે ઘણા મિત્રો હોય કે સ્ટોક માર્કેટ એક એવી વસ્તુ છે જે કોઈ શીખતું નથી પહેલાં, અને પહેલાં ડાયરેક્ટ ખરીદી અને વેચવાનું ચાલુ કરીએ એટલે નુકસાની ઘણી બધી આવે છે. લોકો ઘણા બધા એવા ફ્રેન્ડ છે કે જેને નુકસાની ખૂબ બધી થઈ છે. તો એના માટે મેં આ સ્ટડીનો વિડીયો મેં બનાવ્યો છે, અને ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામની પણ લિંક છે. એમાં મને અમુક વાર એવું લાગે ક્રૂડ ઓઇલ મારી પાસે સમય હોય, દિવસે હું જોબ કરું છું, તો રાતે મારી પાસે સમય હોય ને ત્યારે અમુક વાર હું કોલ આપું છું કે રાતે ક્રૂડ ઓઇલ. જો તમારી પાસે એન્જલ વનનું એકાઉન્ટ ન હોય તો ટેલિગ્રામમાં લિંક છે, ડીમેટ એકાઉન્ટ એન્જલ વનનું ખોલી લેજો. એમાં મને એની બીજા કોઈ બ્રોકરની મને નથી ખબર, પણ એન્જલ વનમાં મને ચાર્જ બધો વ્યવસ્થિત લાગ્યો છે ટ્રેડિંગનો. મેં જાતે ટ્રેડિંગ કરી છે, અને એમાં મેં પોતે એક સ્ક્રીનશોટે મૂક્યો છે કે મારે 65 રૂપિયા જેવો ચાર્જ લાગ્યો હતો એક ટ્રેડિંગનો. મેં 130 રૂપિયા પ્રોફિટ બુક કર્યું, મારા ભાગમાં 65 રૂપિયા આવ્યા નાસ્તા પાણીના. એ પહેલાં મેં 15,000ની લોસ કરી હતી. તો આવું બધું થતું હોય, નુકસાની આવતી હોય તો સહન કરવી પડે. અને ઘણી વખત તે નુકસાની એટલે આવી કે જે આવડતું નહોતું, અને અમે એમ વિચારતા હતા કે આમાં પૈસા નાખ્યા પછી વધતા જશે એમ. એટલે મેં એક ફ્રેન્ડ, બે મિત્ર ભેગા થઈને અમે ગ્રુપમાં નાખ્યા હતા.
તો એવી રીતે થયું હતું કે સ્ટોપ લોસ ને એવું કંઈ ખબર ન પડતી અને લોકોને કહેવાથી અમે ખરીદી કરી અને થોડું ઘણું અમને એમ હતું કાંઈથી પ્રાઇસ વધશે, તો એની લીધે ઊંધું થયું કે જે નુકસાની 0 થઈ ગયા પૈસા. તો આમાં કોઈ દી રેઢું નહીં મૂકવાનું, તમારી નજરની સામે હોય ત્યારે જ તે સૌ પ્રથમ પહેલાં માર્કેટ છે ને આમ સાઇડવેઝ થવા દેવાનું. જો આવી રીતે રોજ તમારે ટ્રેડિંગ કરવી જરૂરી નથી, પણ રોજ ચાર્ટ જોવો લાઈવ એ જરૂરી છે. એનો ફાયદો કહું કે જ્યારે આવું માર્કેટ સાઇડવેઝ થાય ને જે બહાર નીકળે છે ને ત્યારે ખૂબ સરસ પ્રોફિટ ટૂંક સમયમાં આપી દે. અને જેને સ્વિંગ ટ્રેડિંગ ફાવતું હોય, માનો કે 5, 10, 2, 3 રૂપિયા લઈને નીકળતા ફાવતું હોય, એ લોકો સાઇડવેઝ માર્કેટમાંથી ને ઘણા રૂપિયા કામી રાખે છે. જેટલા તમને વન સાઇડ માર્કેટમાંથી તમને મળે ને, જો આ લાલ કેન્ડલ બની એટલે હું પ્રોફિટ બુક કરી નીકળી જાઉં. મારા ટાર્ગેટ એરો હતો ને ત્યાં લગી પ્રાઇસ વહી જ ગઈ, જોઈ લેજો. આ એરો હતો ત્યાં લગી ગઈ પ્રાઇસ, એટલે મેં પ્રોફિટ બુક કરી લીધી એવું સમજવાનું. હું પેપર ટ્રેડિંગ કરું છું અને એવી જ રીતે હવે ઓપ્શન બદલી નાખવાનું. પહેલાં આપણે કોલ ઓપ્શન હતું, પછી પુટ ઓપ્શનની અંદર તમે જોતા હશો ને તો એની અંદર પ્રાઇસ વધવાની ચાલુ થઈ ગઈ. તમે સ્ક્રીન ઉપર જોઈ દો છો પુટ ઓપ્શન પી લખેલું આવતું હતું, સ્ક્રીનશોટ વિડીયો હતો, તો એની અંદર પ્રાઇસ વધવાનું ચાલુ થઈ ગયું હતું. તો આ હું વટાવી દઉં છું. અત્યારે તમે જે બાય ને સ્ટોપ લોસ જોઈ રહ્યા છો એ રિયલી નથી, એટલે એ પહેલાંનું હતું. હવે આ પાછું અહીંયા સોફ્ટું બન્યું. મને એવું લાગી રહ્યું છે કે સોફ્ટની નીચે આવશે ને તો પ્રાઇસ થોડીક ઘટવાના છે. આ જો પુટ ઓપ્શનમાં ઓલે પણ પ્રાઇસ તૂટી અને એટલી આમાં વધી ગઈ પુટ ઓપ્શનમાં સામે. જો આ પુટ ઓપ્શન છે, તેમાં પુટ ઓપ્શન પહેલાં કોલ હતો. તો ડરવાનું નહીં, સ્ટોપ લોસ જરૂર રાખવી. સ્ટોપ લોસ રાખ્યા વગર ટ્રેડિંગ કરવી નહીં. અને સ્ટોપ લોસ લગાવતા ન ફાવતી તો પહેલાં શીખવાનું. માનો કે તમે વધારે કેપિટલ હોય, તમારી પાસે માનો કે લાખ રૂપિયા હોય તો 10,000થી 10,000 હોય ને તો નાખવાના ને આરામ કરવાનો, પહેલાં શીખવાનું. 100% તમને ફાવી જાય. પેપરમાં લખવાનું મેં અહીંથી ખરીદી કરી અને અહીંથી તમારે વેચી નાખ્યું, એવું પેપરમાં લખીને ટ્રેડિંગ કરવાનું. અથવા સ્ક્રીનશોટ લઈને આપણે મોબાઈલમાં રાખવાનું અને દોસ્તાર છે એની સાથે શેર થતું એની સાથે શેર કરવાનું, તો જેથી કરીને તમને અંદાજો આવવા મળે. તો અમારો ટાર્ગેટ 1 હિટ થઈ ગયો. ટાર્ગેટ 2 પણ તમે જોઈ શકો છો, ધીરે ધીરે પ્રાઇસ ઉપર જઈ રહી છે. તો ટાર્ગેટ 2 પણ તમે નજીક પૂગી ગયો છે, તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તેવી રીતે ધીરે ધીરે હું આ ટાર્ગેટ 1, 2, 3 કેવી રીતે મૂકી શકું છું એ હું તમને કહું. કે પહેલાં જ્યાંથી પ્રાઇસ તૂટી ને ત્યાંથી ઉપર જવાની શક્યતા હતી. જો પ્રાઇસ નીચે આવી એટલે પ્રોફિટ બુક કરી લેવાનું. સૌ પ્રથમ આની અંદર સપોર્ટ અને રજિસ્ટર તમને નો ખ્યાલ આવતો હોય તો આગળ મેં 2 વિડીયા બનાવ્યા હશે, તે વ્યવસ્થિત જોઈ લેજો. અને હજી ધીરે ધીરે હું નવા વિડીયો હું લાવતો રહીશ. તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક કરીને જેને સ્ટોક માર્કેટમાં ઇન્ટરેસ્ટ હોય એની સુધી શેર કરજો. તો નવો વિડીયો તમારે સ્ટોપ લોસમાં અને એન્ટ્રીમાં ન ખબર પડતી તો એનો વિડીયો પણ ધીરે ધીરે આવશે. મારા સમય અને શક્ય હશે તે મુજબ બને ત્યાં સુધી તમને ખૂબ સરસ વિડીયો બનાવીને મારે શેર કરવાનો મારો લક્ષ્ય છે. અને વિડીયો જેને સ્ટોક માર્કેટમાં ઇન્ટરેસ્ટ હોય તેની સુધી શેર કરજો, જે ટ્રેડિંગ કરવા માગતા હોય તેના માટે. ડિલિવરીના શેરમાં મને ઇન્ટરેસ્ટ નથી રહ્યો, એમ કે એમાંય મેં લોસ કરેલી છે અને એની અંદર ઘણું બધું જાણવું પડતું હોય છે અને મને આ ટ્રેડિંગ ઇઝી લાગી છે. વિડીયોમાં નો ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટ કરજો. ટેલિગ્રામમાં અમારી ચેનલની લિંક છે, તેમાં જોઈન થાજો. એમાં ઘણી વખત હું કોલ પ્રોવાઈડ કરતો સમયને શક્ય હોય તે મુજબ સ્ટોપ લોસ, બાય પ્રાઇસ અને સેલની પ્રાઇસ 2 એમાં નાખું છું. અને ડીમેટ એકાઉન્ટ ન હોય તો એન્જલ 1 તે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેમાંથી ઓપન કરી લેજો.